અને ભક્તિ તો પ્રજાપતિ સમાજમાંથી જ ઉગી છે, મહાપુરુષો કહે છે. ભક્તિ કેદી ચાલુ થઈ મને ખબર નથી, પણ સંતો કહે છે શ્રીબાઈ બાપુ આ દુનિયામાં ન આવ્યા હોત તો આપણે અહીં ન બેઠા હોત, મને એટલી ખબર પડે. પ્રજાપતિ સમાજના એક તમે વિચાર કરો કે હરણાકશ જો રાક્ષસ હોય એનો છોકરો ભગત થાય, રાક્ષસ ના રાક્ષસ જ ન થાય. પ્રહલાદીનો ભગત થયો બોલો, અને આ પ્રતાપ બાપુ શ્રીબાઈ નો ભક્તિ દિલાવર દેશની લાયા શ્રીબાઈ કુંભાર. જપ આ પ્રહલાદ જેને પ્રગટ કરે ને જપે સારો સંસાર. તમે વિચાર કરો કે આપણું ઝાલાવાડ સુરેન્દ્રનગર ક્યાં અને દેવભૂમિ દ્વારકા ક્યાં, અખિલ બ્રહ્માંડ નો માલિક ક્યાં બેઠો છે? એના ખોળામાં રત્નાકર સાગર બાપુ ઘૂઘવાટા દેતો, એના ખોળામાં બેહીને ભજન કરવાનો મોકો મળે. આથી બીજું આપણે કેવું ભાગ જોવે છે ભલા માણા. અરે તમે વિરેનભાઈ પ્રજાપતિ ધોલેરા પ્રજાપતિ સમાજના દાનવીર ભામાસા બાપુ જોરદાર એકવાર તાલુથી વધાવી લ્યો. ખરેખર જોકે અમારા ધીરુભાઈની તો હું વાત કરીએ ભલામણા, બધા જાણે છે. મારા ચતુરભાઈ સાક્ષી છે. એવો બાપુ અડીખમ ભાઈબંધ જેને કહેવાય. ગયા પછી અમારી ભૂજા ભાંગી ગઈ, પણ ઠીક છે, જીવન મરણ વચ્ચે હમણાં જ આપણું પ્લેન તૂટી ગયેલું, શું કરીએ? આ કુદરતના ખેલ છે, એમાં કોઈ કઈ કરી ન શકે. મારે ભોજાભાઈ છે, પછી અમારે હળવદ, પછી આ ચંદુભાઈ બાપુ આ અડીખમ થાંભલા છે. હું અહીં તમારી અહીંયા મને બોલાવ્યો છે ને હું તમારા વખાણ કરું, એવા વખાણ કરવાનો મારો ધંધો જ નથી. વખાણ શું લેવા કરું? વખાણ બાપુ વખાણ કરવા પડે. હોનું હોય ને હોનું જ કહેવું પડે. હોનું હોય ને બાપુ કોઈ ન કહી શકે પિત્તળ છે, પણ આવા કાર્ય કરવાને બાપુ અઘરી બાબત છે. પ્રજાપતિ સમાજ તમે વિચાર કરો, આપણું સત્તાધાર શામજી બાપા, એક સંતનો શેડો અડી જાય અને પાડા જેવું જાનવર બાપુ ઠેઠ મુંબઈના કતલખાનેથી પાછું આવે અને ઈ પાડાને બાપુ જો પીર બનાવી દે, આ સંતની બાપુ શું ભૂમિકા હોઈ શકે? વિચાર કરજો. અને આખા વિશ્વના જ્યાં સંતો વેળા થાય, કુંભનો મેળો હોય, એમાં બાપુ શામજી બાપુ કહે કે મારે મેળામાં જમાડવા છે, સંતોને જમાડવા છે. કોક એમ કે ભગત ગાંડા થઈ ગયા છો, આ પાણીનું પૂરું ન પડે, હું તમે વાત કરો છો? એ કે એ તો મારો ઠાકર કરશે. એ કે પણ આવી ગાંડા જેવી વાત ન કરો. આ રાજ્યના, જિલ્લાના, તાલુકાના સંતો નથી, વિશ્વના સંતો છે. એ કે જે હોય પણ મારે જમાડવા. એ કે પણ આ તમારું કામ નહીં, તો કે હવે 2 વખત જમાડવા છે. વિચાર કરજો બાપુ, આની કઈ ભૂમિકા હશે ને એને કોનો પાવર હશે? રામ, મેં હમણાં કીધું ને બાપુ, આ સદગુરુ સિવાય